डिजाइनर वस्त्रों माटे हवे लांबे जवानी जरूर नथी। भुजनी पटेल चौबीसी मां गूंजतुं नाम एटले बंसी कलेक्शन नारायणपुर। एक एक थी चढ़ियाता वस्त्रों विशाल श्रृंखला, तदन नवी डिजाइनों, खूब ज व्याजबी भाव। बंसी कलेक्शन नारायणपुर, परिवार की पसंदगी आधुनिक शोध। अमारी पासे छे साड़ी, चनिया चोली, ब्राइडल साड़ी, वेडिंग साड़ी, डिजाइनर साड़ी, केटलॉग कलेक्शन साड़ियों, लेडीज वेर में लेडीज टॉप, जीन्स, चूड़ीदार, वेस्टर्न आउटफिट नी तमाम श्रेणी, चिल्ड्रन्स वेर में पेंट, जीन्स पेंट, कॉटन पेंट, शेरवानी, टी शर्ट, शर्ट तेमज वेस्टर्न वेर, जेंट्स वेर में सूट, शेरवानी, जीन्स पेंट, टी शर्ट, शर्ट, ट्राउजर्स अने वेस्टर्न आउटफिट्स। स्पेशियल वेडिंग कलेक्शंस फॉर लेडीज एंड जेंट्स। अने हाँ, वी आर स्पेशियली एक्सपर्ट इन एनआरआई कलेक्शंस। आजे ज परिवार साथे बंसी कलेक्शन मां शॉपिंग माटे पधारो अने खरीदो एट्रेक्टिव डिजाइनर वेर्स। बंसी कलेक्शन, केरा रोड, पंचायतनी सामे, नारणपुर। मोबाइल नंबर 9925315273। ईमेल bansi88collection@gmail.com। बंसी कलेक्शन, पटेल चौबीसी मा नंबर 1 फैमिली शॉपिंग शॉप। दर्शक मित्रों नमस्कार, हूँ कल्पना शाह, कच्छ न्यूज मा आप सबनु स्वागत छे। आजना अंकना अने समाचारो निहाळीए ते पहला एक नजर करिए मुख्य समाचारो पर। भुज मार्केट यार्ड ना आप खुद शाही वहीवट थी भाजपनी प्रतिष्ठा खरड़ाई रही होवानो भाजपना सीनियर नेता कीर्ति गोड नो खड़बड़ाट सर्जतो आक्षेप। गोडाउनो माटे आवेल राज्य सरकार नी 1 करोड़ नी सबसिडी वहीवटकर्ताओं अन्यत्र वापरी की चौं करी। भुज नी जीआईसी जेल मा पाकिस्तानी कैदीए तोड़फोड़ करता चकचार, पोलिस तपास नो धमधमाट। आपघात ना प्रयासो नी चर्चा वच्चे पाकिस्तानी कैदी हॉस्पिटल मा दाखल। मॉम स्कूल, excellence in education since 1980. Now yours best mom school is till 8th standard. Admission open for playgroup, nursery, lower KG and upper KG. At Moms, we believe in creating minds. We deliver champions to the society. At Moms, we prepare students not only for the education but for the life. At Moms, learning is always joyful and purposeful. At Moms, we use high technology to make studies interesting and much easier. At Moms, we give equal importance to sports and curriculum activities like drawing, craft, dance, etc. At Moms, we nurture your child completely by giving them yoga and meditation practice regularly. Mom School, excellence in education since 1980. Combination of love and education. Let your child grow beyond limit with Moms. Now Mom School till 8th standard. Do visit the school premises today itself. Please note down our address. Mom School behind Jilla Udyog Kendra near Lotus Colony, Bhuj. Contact 98250-18335. I repeat, 98250-18335. હવે શિયાળની ઠંડકની બોજ માણો અમર સંસના ગરમ વસ્ત્રો સાથે। પરિવારના દરેક સભ્યો માટે પ્યોર વુલન સ્વેટર્સ ખરીદવાનું એકમાત્ર સ્થળ એટલે અમર સંસ ચોક ફળિયા ભુજ। અમારી પાસે છે આપના પરિવાર માટે ચડિયાતી ચોઈસ। પુરુષો માટે ઓસવાલ કંપનીના પ્યોર વુલન સ્વેટર્સ, કુર્તી જાકીટ, મહિલાઓ માટે લેડીઝ સ્વેટર્સ, કુર્તી સ્વેટર્સ, ગરમ ફેન્સી ટોપ। યુવા વર્ગ માટે ન્યૂ ફેશન વુલન જેકેટ, બાળકો માટે દરેક સાઇઝના સ્વેટર્સ, ઉપરાંત ઠંડીમાં સ્કૂલે જતા વિદ્યાર્થીઓ માટે ખાસ ઓસવાલ કંપનીના યુનિફોર્મ સ્વેટર્સ, પ્યોર વુલનના મફલર, ટોપી, હાથ મોજા, ફેન્સી મોજા, પગના મોજા। આજે જ મુલાકાત લો અને નિહાળો પ્યોર વુલન વસ્ત્રોની એક એક થી ચડિયાતી વેરાયટીઓ। અમર સંસ, એક જ ભાવ, વ્યાજબી ભાવ, ચોપડિયા, ભુજ કચ્છ। અમર સંસ, 35 વર્ષથી સૌના હૃદયમાં ગૂંજતું નામ।
અમરસર ચોકફળિયા જૂની શાક માર્કેટ પાસે ભુજ મોબાઈલ નંબર 9829768607 અમરસર એ વેરાયટી ઓફ વિન્ટર કલેક્શન હવે જોઈએ સમાચારો વિસ્તારથી શરૂઆત કરીએ પાકિસ્તાની કેદીએ સર્જેલ સનસનીખેજ ઘટનાથી જ્યાં પાકિસ્તાની અને બાંગ્લાદેશી કેદીઓને કેદ રખાય છે તે જેઆઈસી જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટરમાં પાકિસ્તાની કેદીએ તોડફોડ મચાવતા ચકચાર મચી ગઈ છે હરિપર રોડ ઉપર આવેલ જેઆઈસી જેલમાં 4 વર્ષથી કેદ બબુલ શર્મા નામના પાકિસ્તાની કેદીએ જમવાના સમયે 11 વાગ્યાના અરસામાં કોમ્પ્યુટર રૂમમાં તોડફોડ કરીને કોમ્પ્યુટર તથા ઝેરોક્સ મશીનને નુકસાન પહોંચાડ્યું હતું આ ઘટના બાદ આ કેદીને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરાયો હતો આ ઘટનાને સમર્થન આપતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેપી શુક્લા આજે ભુજ જીએસી ખાતે પ્રતિબંધક પાકિસ્તાની નાગરિક છે જેને રાખવામાં આવેલ છે અને બનાસકાંઠા બોર્ડર પરથી પકડાયેલ અને હાલ અહીં જીએસી ખાતે પ્રતિબંધક તરીકે હાલમાં છે તે આજે સવારના 9:30ની આસપાસ એએસઆઈ છે ગુલાબસિંહ ખેંગાર જાડેજા જેઓ કોમ્પ્યુટર અને ઝેરોક્સ રૂમ છે તેનો દરવાજો આકડીઓ બંધ કરીને બાથરૂમ ગયેલા તે દરમિયાન આ પ્રતિબંધક તેમાં પ્રવેશ કરી ગેરકાયદેસર પ્રવેશ કરી અંદરથી બારણું બંધ કરી અને તે કોમ્પ્યુટર રૂમમાં રાખેલ કોમ્પ્યુટર ઝેરોક્સ મશીન વગેરે નીચે ફગાવી દઈ તેમજ તેમાં રાખેલ કબાટ ટેબલ ખુરશી નીચે ફગાવી દઈ આશરે 26,000 રૂપિયાની નુકસાની કરેલ છે પ્રાથમિક હાલ પૂછતાછ ચાલુ છે જે વિગત હશે તે આગળ જણાવવામાં આવશે હા તે જાણમાં નથી પણ જે આગળ આમાં કંઈ પણ તપાસમાં વિગત જણાશે તે આપને જણાવવામાં આવશે હા ના એવું કંઈ અત્યારે જણાવી આવેલ નથી ના ચૂક નથી આ લોકોને પ્રતિબંધક તરીકે રાખવામાં આવે છે ને એ દરમિયાન એના જે એએસઆઈ છે બાથરૂમ ગયેલા તે દરમિયાન બાકી લોકો એ રૂમ લોક જ કરી રાખવામાં આવે છે એ રૂમમાં કંઈ કામકાજ અર્થે પછી બાથરૂમ ગયેલા ત્યારે એને અંદરથી જઈને દરવાજો બંધ કરીને એને આ કૃત્ય કર્યું હવે પાણીની લાઈન મકાનના વાયરિંગ કલર કામ કડિયા કામ સુથારી કામની નાની મોટી સમસ્યાઓ માટે કારીગરો પાછળ હેરાન થવાની જરૂર નથી માત્ર એક ફોન કરો અને ભારત સેવા મેન્ટેનન્સ સર્વિસિસના એક્સપર્ટ કારીગર હાજર થશે આપની સેવા આપના ઘર બંગલા સોસાયટી એપાર્ટમેન્ટ ફાર્મ હાઉસ હોસ્પિટલ મોલ શોરૂમ કોર્પોરેટ કંપની સરકારી કચેરીઓના લાઇટ પાણી રંગરોગાન ઇલેક્ટ્રિકલ પ્રોબ્લેમ બાગ બગીચાની છાળવણી નિભાવ સહિતની માળખાગત સુવિધાઓની સમસ્યા માટેનું સચોટ સોલ્યુશન એટલે ભારત સેવા મેન્ટેનન્સ સર્વિસિસ લિમિટેડ માત્ર એક ફોન કરો અને અમારા એક્સપર્ટ કારીગરોની ટીમ હાજર થશે આપની સેવા વાર્ષિક મેન્ટેનન્સ સહિત અમારી સેવાઓની જાણકારી વધુ માહિતી અને પૂછપરછ માટે આજે જ સંપર્ક કરો શ્રી મંજીભાઈ નારણભાઈ કેરા ભારત સેવા મેન્ટેનન્સ સર્વિસિસ લિમિટેડ ભુજ જેપી કોટેજ પ્રથમ માળ અંબાજી મંદિર પાછળ હોસ્પિટલ રોડ ભુજ ફોન નંબર ભારત સેવા પ્રોપ્રાઇટર 9909222109 ભારત સેવા ઓફિસ 9909170108 ભારત સેવા મેનેજર 9852531308 ભારત સેવા મેન્ટેનન્સ એટલે સમસ્યાઓનું સચોટ સોલ્યુશન સ્વાદના રાજા મહારાજા રજૂ કરે છે ગુજરાતી પંજાબી ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન વાનગીઓનો સ્વાદ સભર પ્રસ્થાળ એક જ સ્થળે મહારાજા રેસ્ટોરન્ટ દરરોજ બપોરે અને રાત્રે ટેસ્ટફુલ ગુજરાતી થાળી અને ચટાકેદાર પંજાબી થાળી આ ઉપરાંત પંજાબી ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન ડિશિસની વાનગીઓનો રસવંતો રસ્તા સાથે ઠંડા પીણા આઈસ્ક્રીમ મિલ્કશેકની પણ માણો પહોંચ ફેમિલી પાર્ટી રિંગ સેરેમની બર્થડે પાર્ટીની સુંદર સુવિધા સાથે વાતાનુકૂલિત બેઠક વ્યવસ્થા હવે ટેસ્ટી ફૂડ માટે નોંધી લો માત્ર એક જ નામ મહારાજા રેસ્ટોરન્ટ એર કન્ડિશન એસટી બસ સ્ટેશન પાસે મ્યુનિસિપલ શોપિંગ સેન્ટર ભુજ મહારાજા રેસ્ટોરન્ટ વી ડોન્ટ કુક ડિફરન્ટ ફૂડ વી કુક ફૂડ ડિફરન્ટ કચ્છની સ્વાદપ્રિય જનતાનું માનીતું એકમાત્ર સ્થળ એટલે મહારાજા રેસ્ટોરન્ટ મહારાજા ગુરુકુળ સહર્ષ વાત રાજકારણની આજે અમે આપને બતાવીશું ભુજ માર્કેટ યાર્ડના વહીવટ સામે થયેલો ભડકો જોઈશું ભાજપના જ સિનિયર નેતા કીર્તિ ગોરનો ખળભળાટ સર્જતો સવાલ અને આક્ષેપ
સરકારે આપેલી 1 કરોડની ગ્રાન્ટ ગઈ ક્યાં? અને આપ ખુદશાહી વહીવટથી ખરડાઈ રહી છે ભાજપની પ્રતિષ્ઠા. શું ભુજ નગરપાલિકા જેમ ભ્રષ્ટાચાર પાલિકા બની ગઈ છે તેમ ભુજ માર્કેટ યાર્ડ પણ ભ્રષ્ટાચાર યાર્ડ બની ગયું છે? કચ્છ ભાજપના આંતરિક રાજકારણમાં ભુજ માર્કેટ યાર્ડની છેલ્લી સામાન્ય સભાએ ભારે હલચલ સર્જી છે. ભુજ માર્કેટ યાર્ડના આપ ખુદ વહીવટ અને વેપારીઓ વિરુદ્ધની નીતિ સામે ડાયરેક્ટર અને ભાજપના સિનિયર નગરસેવક કીર્તિ ગોરે ભારે નારાજગી દર્શાવી છે. કચ્છ ન્યૂઝ સમક્ષ બળાપો વ્યક્ત કરતા કીર્તિ ગોર વસવસા ભર્યા સુરે કહે છે કે ભુજ માર્કેટ યાર્ડના વહીવટથી ભાજપની પ્રતિષ્ઠાને ઘસારો પહોંચી રહ્યો છે. એ કાર્યવાહી જે વેપારીને ચીમકી આપવાની કાર્યવાહીથી બહુ ખેદજનક કાર્યવાહી છે. પણ ત્યારે વેપારી પ્રતિનિધિઓ પણ મારી સાથે ઊભા ન રહ્યા, નહીંતર એપીએમસીએ કોઈ બોર્ડમાં આવું નિર્ણય ન લઈ શકત. અને વેપારીઓ છે, વેપારીઓ વેપાર કરશે તો એપીએમસીને શેષની આવક થશે, વેપારીઓ વેપાર નહીં કરે તો એપીએમસીને કોઈ આવક નહીં થાય. એટલે એક જે મુખ્ય મુદ્દો છે, તમે પણ આ બોર્ડમાં છો, તમે ખરેખર તમારી સાથેના સાથીદારો, કારણ કે એમાં પણ ભાજપના જ પ્રતિનિધિઓ છે, તમે એને શું કહેવા માંગો છો? હું મારા સાથી ડાયરેક્ટરોને વેપારી પ્રતિનિધિઓ છીએ. અમે જે બિનહરીફ વેપારીઓએ એક આશા રાખીને અમને બિનહરીફ કર્યા હતા કે આ ખોટું અને વેપારીને અહિતનું કાર્ય નહીં કરે બોડી, એના માટે અમને બિનહરીફ ચૂંટ્યા હતા. ઘણા વર્ષો પછી વેપારીની સીટો બિનહરીફ, તો મારી સાથી ડાયરેક્ટરને આપના માધ્યમ દ્વારા નમ્ર વિનંતી છે. મારા અંદર વડીલ પણ છે અને મારાથી નાના ભાઈઓ પણ છે, એમને મારી એટલી જ વિનંતી છે કે વેપારીઓના એપીએમસીને નુકસાન કરીને વેપારીને ફાયદો આપવાની વાત નથી. એપીએમસીને નુકસાન ન થતું અને વેપારીઓને સરકારશ્રીની યોજનાનો લાભ મળતો, એમાં એક સાથે રહી. આપ માનો છો આમાં ક્યાંક ને ક્યાંક પાર્ટીની પ્રતિષ્ઠાનો પણ સવાલ આવીને ઊભો રહે છે? એટલે આમ જોવા જઈએ તો આ તો એક સહકાર કોઈ સિમ્બોલ ઉપર લડેલ નથી, પણ અમારા પાર્ટીના કયા પાર્ટીના કાર્યકરો છે એ બધા જાણે છે, એટલે પાર્ટીની પ્રતિષ્ઠાને આમ જોઈએ તો થોડું નુકસાન થાય જ છે. આ વિસંગતતાનું કારણ ઉકેલી શકાય એવું છે, છતાં નથી ઉકેલાતું. એટલે મને તો એવું લાગે છે કે આ ખોટી જીદના પદાધિકારીઓને કારણે ઉકેલાતું નથી. નહીંતર 20 લાખ રૂપિયા જે સબસિડીનો વિવાદ છે, એ 20 લાખ રૂપિયા ઓલરેડી વેપારીઓને ફાયદો આપી દે તો એપીએમસીમાં આને કાંઈ નુકસાન નથી, એપીએમસીના સોભંડોળને એક પૈસાનો નુકસાન નથી. છેલ્લા 3 વર્ષથી કામગીરી પણ નથી થતી એવું પણ તમે કહો છો. 100% ફ્રૂટ ગોડાઉન, 12 ફ્રૂટ ગોડાઉનનું 2010માં જ્યારે પ્રથમ જાહેરાત આપી, ટેન્ડર બહાર પડ્યા, એજન્સી ફિક્સ થઈ, છતાંય કોઈ પણ કારણસર કામ ન થયું. ને પછી 2010માં વિધાનસભાની ઇલેક્શન વખતે એ ટેન્ડર બહાર પડ્યા 11માં, અને એ 10મા મહિનામાં કંઈક ટેન્ડર રીઇન્વાઇટ કરીને કર્યા છે, એના પછી કામ થયું છે. તો 2 વર્ષના વેપારીઓની મૂડી જે એપીએમસીએ વ્યાજ ફિક્સ ડિપોઝિટમાં રાખી, એ વ્યાજનો લાભ પણ મારી દ્રષ્ટિએ વેપારીને મળવો જોઈએ. તમે માનો છો ક્યાંક ને ક્યાંક અંગત હિત માટે આવું કામ થાય છે? અંગત હિત માટે પણ થતું એવું લાગે છે. કોનું હિત આમાં હોઈ શકે? આમાં તો જે હોય એ જવાબદાર જે હોય, આમાં તો આ બોર્ડથી પહેલાં ગત બોર્ડથી જ આ ડિસ્પ્યુટ ચાલે છે, એટલે આમાં અંગત હિત કેટલાના હશે, કોણ શું હશે એ તો જો તપાસનો વિષય છે. એટલે એપીએમસીના જે હોદ્દેદારો છે એના તરફ જ તમારો ઇશારો છે? તો એપીએમસીના હોદ્દેદારો સિવાય કે પૂર્વ હોદ્દેદારો સિવાય આમાં કોઈ કાંઈ ન કરી શકે. ભુજ માર્કેટ યાર્ડના વર્તમાન ચેરમેન મનુભા જાડેજા હોય કે ગત ટર્મના ચેરમેન હઠુભા જાડેજા હોય, બંને સામે આરોપ છે કે રાજ્ય સરકારે વેપારીઓના ગોડાઉનની સબસિડી માટે આપેલા 1 કરોડ રૂપિયા ગયા ક્યાં? ગોડાઉન લખાવનાર સભ્યોને તો રાહત અપાઈ નથી, તો શું 1 કરોડ રૂપિયા ચાઉં થઈ ગયા? ભાજપના સિનિયર નેતા કીર્તિ ગોરના શબ્દોમાં જ સાંભળો તેમના જ પક્ષના સાથી સભ્યો ઉપરનું આરોપનામું. મૂળ વાંધો કે ડખો 1 કરોડ રૂપિયાની રાહત આપવાનો જ છે. એપીએમસી બોર્ડ અને ફ્રૂટના વેપારીઓ વચ્ચે વાંધો, મુખ્ય વાંધો એ જ છે કે પ્રોજેક્ટ માટે સરકારશ્રીએ મોકલેલ સબસિડીનો લાભ વેપારીઓને, મૂળ વેપારીઓને મળતું નથી અત્યારે. કેટલી સબસિડી સરકારે આપી છે અને કઈ રીતે એનો લાભ એક્ચ્યુઅલ મળવો જોઈએ? એટલે આમ જ્યારે જાહેરાત થઈ હતી પ્રોજેક્ટની ત્યારે તો 25% સબસિડી હતી, પણ છેલ્લા બોર્ડમાં જ્યારે આ વિવાદ ઉપડ્યો ત્યારે મેં ચેરમેન સાહેબ અને સેક્રેટરી સાહેબ સાથે વાત કરી, તો સેક્રેટરીએ મને કીધો કે 12 ગોડાઉન માટે 20 લાખ રૂપિયા સબસિડી આવેલ છે. એટલે તમારી દ્રષ્ટિએ કેટલી રાહત મળી શકે વેપારી? આમ મારી દ્રષ્ટિએ જો 20 લાખની ગણતરી 12 ગોડાઉનથી કરીએ તો એક વેપારીને 1,66,000 ઉપર કંઈક રાહત મળી શકે. મૂળ વિવાદ આ જ છે? આ જ વિવાદ છે. તો જે રીતે એપીએમસીએ વેપારીઓને એક ચીમકી આપી છે, તમે એપીએમસીના સભ્ય છો, તમે શું માનો છો? અમે વેપારીઓ સાથે
રહેશું, વેપારીના પ્રતિનિધિ છીએ, અને એપીએમસીને આમાં નુકસાન નથી થતું. અમે એપીએમસીના હોદ્દેદારોને સમજાવશું કે આ 20 લાખ રૂપિયા સબસિડી સરકારે આપેલી છે, એ વેપારીને ફાયદો આપો. આમાં એપીએમસીને ક્યાંય નુકસાન નથી, સો ભંડોળને એપીએમસીના નુકસાન નથી. 2010 થી 2013 સુધી હજી 92 ગોડાઉનોનું કામ પૂરું થયું નથી. ભુજ માર્કેટયાર્ડના વહીવટકર્તાઓ માત્ર ને માત્ર મીટિંગ, ઈટિંગ અને ચીટિંગમાં જ વ્યસ્ત હોવાની ચર્ચા છે. બાંધકામનું કરોડોનું ટેન્ડર હોય કે પછી સેસની કરોડોની આવક હોય, વહીવટકર્તાઓ બધું મળતિયાઓને જ આપે છે. એ હકીકત ટીકાનો અને આરોપનો વિષય બની છે. તહેવારોની ઉમંગ, જેસન્સની સંગ, કચ્છના યુવા ફેશનેબલ ગ્રાહક મિત્રોનું માનીતું મેન્સવેર એટલે જેસન્સ મેન્સવેર. બ્રાન્ડેડ આઇટમો, રિઝનેબલ રેટ, અવનવી વેરાઈટો, લેટેસ્ટ ડિઝાઇનની જીન્સો, નવરંગી કલરમાં રાવરી પેન્ટો, બલૂન પેન્ટ, કોટન પેન્ટ, ફોર્મલ પેન્ટ, બ્રિટિશ ટ્રાઉઝર, કોટનના ફેન્સી શર્ટ, પાર્ટીવેર શર્ટ, ફોર્મલ શર્ટ, ફેન્સી ટી શર્ટ, ફેન્સી અને પાર્ટીવેર શોર્ટ કુર્તા, જેકેટ, બ્લેઝર તથા ઈસવીસન 1982 થી સૂટ અને શેરવાનીમાં કચ્છમાં ગ્રાહકોના મુખે ગુંજતું એક જ નામ એટલે જેસન્સ ટેલર. સૂટ શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન ફૂડ, ઇન્ડો વેસ્ટર્ન શેરવાની ના સ્પેશિયાલિસ્ટ તો મુલાકાત લ્યો. જેસન્સ મેન્સવેર, અનમ રિંગ રોડ, પાંજરાપોર શેરીની બાજુમાં, ભુજ, કચ્છ. મોબાઈલ મુકેશભાઈ 94-290-40-9-39, વીરેનકુમાર 98-798-81-181. વેબસાઇટ એડ્રેસ www.jasonsmenswear.com. હોમગાર્ડ તરીકે જોડાઈને રાષ્ટ્રસેવા કરવાની હાકલ DYSP તેજલ પટેલે કરી છે. જોઈશું હોમગાર્ડ્સ ડે ની ઉલ્લાસભેર કરાયેલ ઉજવણી. અંગ્રેજીમાં હોમગાર્ડ અને ગુજરાતીમાં ગૃહરક્ષક દળ તરીકે ઓળખાતા આ યુનિટનું ખૂબ જ મહત્વ છે. 6 ડિસેમ્બર હોમગાર્ડ્સ યુનિટના સ્થાપના દિવસ પ્રસંગે માર્ચ પાસ્ટ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. હોમગાર્ડ શું કામ કરી શકે, આ કાર્યક્રમમાં ઉપસ્થિત કચ્છ જિલ્લા હોમગાર્ડ દળના વડા અને DYSP તેજલ પટેલ કહે છે કે હોમગાર્ડમાં જોડાઈને આપણે રાષ્ટ્ર સેવા કરી શકીએ છીએ. કચ્છ ખરેખર સરહદી જિલ્લો છે, તો ખાસ સહાયક દળની જરૂર છે. એમાં પણ પોલીસ દળ છે, એમાં પૂરેપૂરા જેટલી મંજૂર મહેકમ હોવું જોઈએ એટલું છે નહીં, હાજર મહેકમ. તો એના માટે આપણે કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ આ સહાયક દળ છે એ ઘણું બધું ઉપયોગી થઈ શકે એમ છે. અને અત્યારે જે દળના સભ્યો છે એ ખૂબ સારી રીતે પોતાની નિષ્ઠાથી અને ઉત્સાહથી પોતાની ફરજ બજાવતા નજરે પડે છે. ખરેખર દેશની સેવા કરવા માટે આ ઉત્તમમાં ઉત્તમ દળ છે. આમાં જોડાવવું જ જોઈએ સર્વે સભ્યોએ. અને ખાસ કરીને તમારો જે કાંઈ વ્યવસાય રોજગાર હોય એની સાથે સાથે તમે એક ઉમદા કાર્યમાં જો જોડાવ તો એ ખરેખર દેશ સેવા ગણાશે. હોમગાર્ડ્સ ડે પ્રસંગે 3 દિવસીય કાર્યક્રમો યોજાયા હતા અને સમાપ્તિ સમારોહ પ્રસંગે શ્રેષ્ઠ સેવા આપનારા હોમગાર્ડ્સ જવાનોને સન્માનિત કરાયા હતા. કચ્છમાં હોમગાર્ડ્સ દ્વારા કરાતી સેવાઓ અને માનદ વેતન વિશે માહિતી આપતા ભુજ યુનિટના હેડ વારિસ પટણી. અમારે માનદ વેતન હોય છે અને મહિનામાં 22 દિવસની ફરજો આપવામાં આવે છે. 1 દિવસના 200 રૂપિયા લેખે માનદ વેતન આપવામાં આવે છે. પરેડના 40 રૂપિયા આપવામાં આવે છે. મહિનાની 4 પરેડ હોય છે, જેમાં ઉત્સાહી યુવક યુવતીઓ તમામ આમાં જોડાય છે દેશની સેવાના ભાવનાને કાજે, અને એ લોકોને આ રીતનું વેતન આપવામાં આવે છે. જ્યારે પણ પોલીસની સહાયમાં જરૂર પડે ત્યારે પોલીસ દ્વારા સંખ્યાબળ પૂરું પાડવા માટે હોમગાર્ડ સભ્યોની મદદ લેવાય છે. જેવા ટ્રાફિક છે, કોઈ VIP બંદોબસ્ત છે, નાઇટ ફરજો છે, આવા વિવિધ પ્રકારની ફરજોમાં પોલીસનું સંખ્યાબળ જ્યાં ઓછું લાગે ત્યાં હોમગાર્ડ સભ્યોની ફરજો લેવામાં આવે છે. હોમગાર્ડ્સમાં પુરુષોની જેમ મહિલાઓ પણ જોડાઈ શકે છે. કચ્છમાં મહિલાઓની સંખ્યા ઓછી છે. કચ્છ જિલ્લા હોમગાર્ડ્સ દળના વડા તેજલ પટેલે આ પ્રસંગે કચ્છી મહિલાઓને હોમગાર્ડ્સ દળમાં જોડાવવા હાકલ કરી હતી. મહિલાઓને ખાસ કહીશ કે અત્યારે સમાનતાનો યુગ છે. ખાસ કરીને જે વર્કિંગ વુમન હોય એની સાથે સાથે હાઉસ વાઈફ હોય એને પણ ઘણો બધો ટાઈમ જોઈ પોતે સ્પેર કરવા ધારે તો કરી શકે એમ છે. તો આ દળમાં બધાએ મોટી સંખ્યામાં જોડાવવું જોઈએ અને પોતાની સેવા આપવી જોઈએ. ગુજરાતનો પ્રતિષ્ઠિત ગ્રુપ ઓધમ હાઉસિંગ પ્રોજેક્ટ, ઓધમ હોમ્સ, જ્યાં આપને મળશે આપના સપનાનું ઘર. માત્ર 1.5 લાખ રૂપિયા ભરી આપના સપનાના માલિક બનો. સુંદર એલિવેશન સાથે સંપૂર્ણ હવા ઉજાસ વાળું ઘરનું ઘર.
प्रदूषण मुक्त वातावरण, मेन गेट, मेन रोड पर प्लांटेशन, क्लब हाउस, योगा पार्क, मंदिर, पार्टी प्लॉट अने बीजू घणू बधू। तमाम मकानोनू जर्मनीना आधुनिक आरएमसी ऑटोमेटिक कम्प्यूटराइज मशीन द्वारा बांधकाम। बुकिंग माटे ऑधव हाउसिंग प्रोजेक्ट प्राइवेट लिमिटेड, ट्रांस सत्यम टावर, कॉस्मोस बैंक नी पाचर, हॉस्पिटल रोड, भुज कच्छ। बंधारणना घड़वैया बाबा साहेब आंबेडकर नी 58वीं पुण्यतिथि प्रसंगे तेमने भावभरी श्रद्धांजलि अर्पण कराई हती। बंधारणना घड़वैया भारत रत्न अने देशनी स्वतंत्रताना शिल्पी डॉक्टर बाबा साहेब आंबेडकर नी 58वीं पुण्यतिथि प्रसंगे विविध संस्थाओ अने आगेवानो द्वारा श्रद्धांजलि अर्पण कराई हती। कच्छ जिला पंचायत परिवार वती समाज कल्याण शाखाना चेयरमैन अने भाजपना युवा नेता विनोद चावड़ा अने अन्य आगेवानोए डॉक्टर बाबा साहेब ने भावभेर अंजलि अर्पण करी हती। आ प्रसंगे प्रतिभाव आपता विनोद चावड़ा। महान विभूति भारत रत्न बंधारणना घड़विया एवा डॉक्टर बाबा साहेबनी जयरे निर्माण तिथिनी जयरे उजवणी थई रही छे एना अनुसंधान भारतीय अनुसूचित जाति मोर्चा कच्छ जिला द्वारा पण भूज मध्य बाबा साहेबनी प्रतिमा ने पुलारण करवामां आव्युं अने साथे साथे अनुसूचित जाति मोर्चाए आज एवो संकल्प जाहेर कर्यो छे कि कच्छनी अंदर जे जे जग्याए बाबा साहेबनी प्रतिमाओ छे अने आ बाबा साहेबनी प्रतिमाओनी अंदर खूटती कड़ियों होय के एमां कोई पण समारकाम होय कंईक सुधारा वधारा करवानुं काम होय तो सौ अमे साथे मळी एक श्रम यज्ञना माध्यमथी आवनार दिवसोमां अनुसूचित जाति मोर्चो आ बाबा साहेबनी प्रतिमाओ सुधी समरकामનું કામ કરશે અને સાથે સાથે આજના દિવસે પણ સમગ્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબને ફૂલહાર દ્વારા એમને સન્માનિત કરવામાં આવ્યું। કચ્છ જિલ્લા કોંગ્રેસ વતી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધા સુમન અર્પણ કરાયા હતા। પૂર્વ જિલ્લા પ્રમુખ શંકરભાઈ સચદે, ધર્મેન્દ્ર ગોહિલ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ નવલસિંહ જાડેજા, ભગીરથસિંહ રાણા, રાજેશ ત્રિવેદી, કરીમાબેન પઠાણ, અનવર નોડે સહિતના આગેવાનોએ ડોક્ટર બાબા સાહેબને અંજલિ અર્પણ કરી હતી। આ પ્રસંગે પ્રતિભાવ આપતા પીઢ કોંગ્રેસી અગ્રણી શંકરભાઈ સચદેએ બાબા સાહેબે દેશ માટે આપેલ યોગદાનને ઐતિહાસિક ગણાવ્યું હતું। આજે જ્યારે બંધારણની કલમ 370 એ ટોપ ઓફ ધ નેશન છે ત્યારે તે વખતે બાબા સાહેબે જે વાત કરેલી એ આપણે લક્ષમાં લઈએ તો આપણને ખ્યાલ આવે કે આર્ષદ્રષ્ટા હતા, એમના વિચારો સ્પષ્ટ હતા અને સ્પષ્ટ વક્તા હતા। 370ની કલમ જરૂરી છે કે કેમ એની ચર્ચા ચાલતી હતી ત્યારે ડૉક્ટર બાબા સાહેબે શેખ અબ્દુલ્લાને એમ કહેલું કે તમે એમ ઈચ્છો છો કે ભારત કાશ્મીરનું રક્ષણ કરે, તમે એમ ઈચ્છો છો કે ભારત કાશ્મીરમાં સડકોનું નિર્માણ કરે, તમે એમ ઈચ્છો છો કે ભારત કાશ્મીરના લોકોને તદ્દન સસ્તા ભાવે અનાજ આપે, પણ તમે એમ પણ ઈચ્છો છો કે આટલું કરવા છતાં પણ કાશ્મીર ઉપર ભારતનો કોઈ અંકુશ ન હોય તો એ વાત મને કદાપી સ્વીકાર્ય નથી। તો એ વાત જે એમણે કહેલી એ આજે પણ જે આપણે ત્યાં ટોક ઓફ ધી નેશન ચાલે છે ત્યારે આ વિચારો એમના આપણે સમજવા જેવા છે। એમના મનમાં જે વિચારો હતા એ બહુ જ સાદી ભાષામાં કહીએ તો એ માનતા હતા કે કોઈ પણ પ્રકારનો ધાર્મિક ભેદભાવ ન હોવો જોઈએ, અસ્પૃશ્યતાનું નિવારણ થવું જોઈએ, ભેદભાવ રહિત સમાજ હોવો જોઈએ, મહિલાઓને આર્થિક વિકાસ અને મહિલાઓના સામાજિક અધિકારો એના બાબા સાહેબ હિમાયતી હતા। અને જે વસ્તુના બાબા સાહેબ હિમાયતી હતા એનો અમલ આપણે કરીએ એ જ આપણે એમને સાચી શ્રદ્ધાંજલિ આપી છે એમ કહી શકાય। એમની પુણ્યતિથિને દિવસે આપણે એમની પ્રતિમાને હારારોપણ કરીએ સારી વાત છે, પણ પ્રતિમાને હારારોપણ કરવાની સાથે સાથે એમના જીવનમાંથી એમની પ્રતિભામાંથી પ્રેરણા લઈ અને એમણે જ્યાં દેશ માટે કર્યું હતું એ કરવા માટે આપણે જો સંકલ્પબદ્ધ થઈએ તો મને એમ લાગે છે કે આપણે એમને યોગ્યાંજલિ આપી છે। જ્યારે ભુજ નગરપાલિકા વતી પ્રમુખ હેમલતાબેન ગોર, ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન જયંત ઠક્કર સહિત અન્ય આગેવાનોએ અંજલિ અર્પણ કરી હતી। જો કે ભુજ નગરપાલિકાના અન્ય હોદ્દેદારોની ગેરહાજરી આ કાર્યક્રમમાં વર્તાઈ આવી હતી।
डॉक्टर बाबा साहेब आंबेडकर ने शाब्दिक अंजलि अर्पण करता शहरना प्रथम नागरिक हेमलताबेन गोरे सौने बाबा साहेबे चिंधेला रस्ते आगळ वधीने राष्ट्रनी सेवा करवा हाकल करी हती। तो आता आजना समाचारों आप पण आपनी समस्या के फरियाद अमने मोकली शको छो। कच्छ न्यूज बनसे आपनो अवाज। फरी मळीशुं आज समय आज चैनल पर। त्यां सुधी रजा लईए। धन्यवाद।